ચલો વિદ્યાર્થી મિત્રો, પાર્થ ક્લાસીસની યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે। હવે આજે આપણે એકાઉન્ટનો અભ્યાસ કરવાનો છે। એકાઉન્ટમાં પાઘડીનું મૂલ્યાંકન ત્રીજું ચેપ્ટર આખું કમ્પ્લીટ પતી ગયું છે, પણ એમાં એક નવમું ઉદાહરણ છે। જે લોકો એક પણ પદ્ધતિ ના ભણ્યા હોય છતાંય નવમા ઉદાહરણમાં બધી જ પદ્ધતિઓનો સમાવેશ છે, તો એ આપણે પહેલું ગણાવી દઈએ છીએ। એ ઉદાહરણમાં બધી રીતો આવી જાય છે અને એની વર્કશીટ હું આજે મૂકવાનો છું। બધા જ દાખલાને પહેલા મૂકી દીધી તો પતી ગઈ હશે બધાને, હવે બીજી વર્કશીટ મૂકવાનો છું। બીજી વર્કશીટ આજે પતાવી દેવાની છે, એટલે આપણું આ ચેપ્ટર પૂરું। પછી આનો ટેસ્ટ હું ગોઠવી દઈશ ઓનલાઈન જ, બરોબર। ચલો ઉદાહરણ 9, રકમ ના હોય તો બહુ ચિંતા નહીં। ઉદાહરણ 9, હવે જો રકમ હું બોલી જાઉં છું। રકમ આપેલી છે, ધંધાની મિલકતો 10 લાખ રૂપિયા છે, દેવું 2 લાખ રૂપિયા છે, અપેક્ષિત વળતરનો દર 10% આપેલો છે, છેલ્લા 5 વર્ષનો નફો આપેલો છે। પહેલા વર્ષે 90,000, 1,10,000, 1,20,000, 1,30,000, 1,40,000 નફો વધતો જાય છે। કઈ પદ્ધતિ આવે? સૂચના ના હોય તો ભારિત સરેરાશ। ક્લિયર થઈ ગયું? પણ સૂચના આપી હોય સાદી સરેરાશ ગણો અથવા સરેરાશ નફાની પદ્ધતિ તો સાદી સરેરાશ આવશે। તો આમાં 6 મુદ્દા શોધવાના છે। તો પહેલો મુદ્દો ધ્યાન આપજો। પહેલો મુદ્દો છે પહેલો મુદ્દો છે પેઢીની પાઘડી છેલ્લા 5 વર્ષના સરેરાશ નફાની પદ્ધતિ એટલે સાદી સરેરાશ। તો 1 નંબર લખીએ, સાદી સરેરાશ। નફો ખાલી સાદી સરેરાશનો નફો શોધવાનો છે, ધ્યાન આપજો। તો 5 વર્ષનો નફો લખી દી, વર્ષ નફો, વર્ષ નફો। વર્ષ છે 2012-13, 2013-14, 2014-15, 2015-16, 2016-17, 17 સુધી છે। પહેલા વર્ષે 90,000, 1,10,000, 1,20,000, 1,30,000 અને 1,40,000। હવે જો એને સાદી સરેરાશ કીધું જ છે તો ખાલી નફો શોધવાનો છે, સરેરાશ નફો બીજું કઈ શોધવાનું નથી। તો ટોટલ કરી દઈએ છે નફાનું। ચલો 90 પ્લસ 1,10 વત્તા 21 વત્તા 1,30 વત્તા 1,40 બરાબર 5,90,000। 1, 2, 3, 4, 4 ને 5, 5,90,000। ઓકે, હવે સરેરાશ નફો શોધવાનું છે તો એનું સૂત્ર સરેરાશ નફો બરાબર સૂત્ર હું બોલું છું, કુલ નફો ભાગ્યા વર્ષની સંખ્યા। ચલો કુલ નફો 5,90,000 ભાગ્યા વર્ષની સંખ્યા 1, 2, 3, 4, 5 ભાગ્યા 5 બરાબર 1,18,000। આ પહેલો જવાબ પૂરો। હવે બીજો પ્રશ્ન છે સરેરાશ નફાની 3 વર્ષની ખરીદીની પાઘડી। તો પાઘડી માંગી છે, તો પાઘડી પણ કોની માંગી છે? સરેરાશ નફો। તો સરેરાશ નફો ગુણ્યા ખરીદીના વર્ષ। ચલો સરેરાશ નફો 1,18,000 ગુણ્યા ખરીદીના વર્ષ 3 ગુણ્યા 3 54,000। 2 ક્વેશ્ચન તમારા પૂરા થાય, 2 ટોપિક પૂરા થાય। ત્રીજો ટોપિક લઈએ છીએ। ત્રીજા ટોપિકમાં આપ્યું છે ભારિત સરેરાશ નફાની 2 વર્ષની ખરીદીની પાઘડી। તો આ જ દાખલો ભારિત સરેરાશ અને 2 વર્ષ ખરીદી, 2 વર્ષ ખરીદી। ચલો 2 વર્ષ ખરીદીના આધારે શોધવાની છે। તો ભારિત સરેરાશ ગણવા માટે પહેલા કોષ્ટક બનાવવું પડશે। આજ તો પહેલું વર્ષ, નફો, ભારિત નફો, ચલો વર્ષ, એના
2012 13, 2013 14, 2014 15, 2015 16, 2016 17, 5 વર્ષ થઈ ગયા. નફો એને લખવાનો છે બાજુમાં, તો 90,000, 1,10,000, 1,20,000, 1,30,000, 1,40,000. જો બાર દાખલામાં આપ્યો નથી તો આપણે જાતે જ નક્કી કરવાનું. ક્રમશઃ કીધું હતું. સૌથી પહેલું વર્ષ 1 2 3 4 5, 5 10 15 થશે. ગુણાકાર ભારિત નફામાં બંનેનો ગુણાકાર થશે. 90,000 ગુણ્યા 1 90,000, 1 10 ગુણ્યા 2 2,20,000, 12 તારી 36 3,60,000, 13 ચોક 52 5,20,000, પછી 14 પંચા 70 7 લાખ. બરોબર. હવે આનું ટોટલ કરી દઈએ કે 90 2 20 3 60 5 20 7 લાખ 18,90,000. ચલો હવે બીજો મુદ્દો આમાં શોધવાનો તો ભારિત સરેરાશ નફો. ભારિત સરેરાશ નફો બરાબર ભારિત નફો કુલ ભારિત નફો છેદમાં કુલ ભાર. ભારિત નફો છેદમાં કુલ ભાર. ચલો ભારિત નફો કેટલો કહેવાય? 18,90,000 ભાગ્યા ભાર કેટલો આવશે? 15 ભાગ્યા 15 1,26,000. આ થઈ ગયું ભારિત સરેરાશ નફો. હજુ આપણે શોધવાની એને કીધું પાઘડી. તો પાઘડી બરાબર ભારિત સરેરાશ નફો ગુણ્યા ખરીદીના વર્ષ. ચલો 1,26 ગુણ્યા ખરીદીના વર્ષ આપેલા છે 2 વર્ષ 2,52,000. આ થઈ ગયો આપણી બીજી પદ્ધતિનો અભ્યાસ. જો પહેલી પદ્ધતિ સાદી સરેરાશ ગણી ગયું આખું, બીજી પદ્ધતિ ભારિત સરેરાશ ગણી ગયું. હવે ત્રીજી પદ્ધતિ જો અંદર શું આપ્યું છે? નંબર 4 આવશે. અધિક નફાની 4 વર્ષની ખરીદી, પણ કૌંસમાં લખ્યું ભારિત સરેરાશ. અધિક નફો કૌંસમાં 4 વર્ષ. અને કઈ પદ્ધતિ? તો અધિક નફામાં સરેરાશ નફો શોધવાનો હોય છે, એમાં પદ્ધતિ એને કહી દીધું. હવે જો અધિક નફાની વાત થાય ને એટલે એના ક્રમ. પહેલો કયો નિયમ છે? પહેલું બોલવાનું રોકાયેલી મૂડી. રોકાયેલી મૂડી બરાબર મિલકત માઇનસ દેવા. ચલો મિલકત છે આપણી જોડે, તો હવે લાઈનસર એના નિયમો પ્રમાણે કામ કરતા જવાનું. મિલકત છે આપણી જોડે 10 લાખ, મૂડી છે દેવું છે 2 લાખ, તો રોકાયેલી મૂડી આપણી કેટલી કહેવાય? 8 લાખ. ક્લિયર થઈ ગયું? રોકાયેલી મૂડી 8 લાખ. બીજો મુદ્દો અપેક્ષિત વળતરનો દર. અપેક્ષિત વળતરનો દર. વળતરનો દર કેટલા ટકા આપેલું છે? 10%. ચલો ત્રીજો મુદ્દો અપેક્ષિત નફો. અપેક્ષિત નફો. ચલો અપેક્ષિત નફો. તો અપેક્ષિત નફો શોધવા માટેનું સૂત્ર શું હતું? રોકાયેલી મૂડી ગુણ્યા અપેક્ષિત વળતરનો દર. વળતર દર. ચલો રોકાયેલી મૂડી 8 લાખ, અપેક્ષિત વળતરનો દર 10%. 8 લાખના 10% એટલે 80,000. ચોથો મુદ્દો હતો સરેરાશ નફો. પણ જો સરેરાશ નફો અહીંયા કઈ પદ્ધતિએ લેવાનો તો અંદર સ્પષ્ટતા કરી છે. ના કર્યું તો આપણે મગજ દોડાવવાનું. ચોથા મુદ્દામાં અધિક નફો 4 વર્ષની ખરીદીના આધારે કૌંસમાં ભારિત સરેરાશ. અને ના કીધું હોય તો પણ નફો વધતો જાય છે ભારિત સરેરાશ. તો ભારિત સરેરાશ એટલે આ નફો શોધેલો છે, ફરી શોધવાનો નહીં. ભારિત સરેરાશ નફો કેટલો? 1,26,000 ડાયરેક્ટ લખી દેવાનું, કેમ કે શોધેલો છે, ખોટો શોધવાનો ટાઈમ બગાડવાનો નહીં. હા ના શોધેલો શોધવો પણ. પાંચમો મુદ્દો
પાંચમો મુદ્દો હતો આપણો અધિક નફો. અધિક નફાનું સૂત્ર હતું સરેરાશ નફો માઇનસ અપેક્ષિત વળતર. સરેરાશ નફો માઇનસ અપેક્ષિત નફો. ચલો, સરેરાશ નફો 26, અપેક્ષિત નફો ઉપર છે 80,000. જો 6 મુદ્દા તમે ક્લિયર કર્યા હોય તો જ દાખલો ગણી શકો. 6 મુદ્દા આવડતા ના હોય તો દાખલો ના ગણી શકાય. અને છઠ્ઠો મુદ્દો છે પાઘડી બરાબર અધિક નફો ગુણ્યા ખરીદીના વર્ષ. અધિક નફો ગુણ્યા ખરીદીના વર્ષ. ચલો, અધિક નફો 46,000 ગુણ્યા ખરીદીના વર્ષ. કૌંસમાં આપણે લખ્યું 4 વર્ષ. ચોગુ ચોગુ 16 અને 6 ચોક 24, 1 84, 46, 1 84, 1,84,000. આ થઈ ગઈ આપણી ત્રીજી પદ્ધતિ. તમે શીખી ગયા. હજુ ચોથી પદ્ધતિ મૂડીકૃત નફાની પદ્ધતિ છે. મૂડીકૃત નફામાં જોઈ લઈએ છીએ. અને પછી જુઓ, આ સ્ક્રીનશોટ પાડી લેજો. પછી અહીંયા મારે જરૂર છે જગ્યાની, એટલે હું ભૂસી નાખીશ. ચલો, ચોથી પદ્ધતિ ભાઈ જેમ જરૂર પડે એમ ભૂસતા જઈશું. નંબર આવશે 5. એને કહેવાય મૂડીકૃત નફાની પદ્ધતિ. હવે આપણે આમાં તમને બે પદ્ધતિ કીધું. અધિક નફાને મૂડીકૃત કરવાની પદ્ધતિમાં છેલ્લું સૂત્ર બદલાઈ જાય, આના છે. અને મૂડીકૃત નફાની પદ્ધતિમાં 5 મુદ્દા આવે છે. તો 5 મુદ્દા બોલવાના પહેલા તો તમને આવડે. પહેલું શું આવે? રોકાયેલી મૂડી. ચલો, રોકાયેલી મૂડી છે આપણી જોડે કેટલી? 8 લાખ. ફરી શોધવાની જરૂર નથી. બીજો મુદ્દો બી આવડે છે તમને, અપેક્ષિત વળતરનો દર. કેટલા ટકા? 10%. ત્રીજો મુદ્દો છે સરેરાશ નફો. હવે સમજો, આમાં સરેરાશ નફો કયો લેવો દાખલામાં ઉલ્લેખ નથી. તો જો આ નફો 90,000, 1,10,000, 21, 31, 140 સરેરાશ નફો વધતો જાય છે. તો વધતે જાય તો કોઈ સૂચના ના હોય તો આપણે કયો પદ્ધતિ લેવાની? ભારિત સરેરાશ. તો ભારિત સરેરાશ શોધેલો છે. ભારિત સરેરાશ નફો 1,26,000. ચલો, ચોથો મુદ્દો નફાને મૂડીકૃત કરવાનું છે. તો એને મૂડીકૃત નફો કહીએ છીએ. મૂડીકૃત નફો એનું સૂત્ર છે સરેરાશ નફો છેદમાં અપેક્ષિત વળતરનો દર ગુણ્યા 100. ચલો, સરેરાશ નફો આપણી જોડે છે. સરેરાશ નફો આપણી જોડે કેટલો છે જોઈ લો, 1,26,000. અપેક્ષિત વળતરનો દર બી આપણી જોડે છે 10 ગુણ્યા 100. ચલો, શું થશે? 12,60,000. પાંચમો અને છેલ્લો મુદ્દો પાઘડી. પાઘડી શોધવાનું સૂત્ર છે મૂડીકૃત નફો માઇનસ રોકાયેલી મૂડી. ચલો, મૂડીકૃત નફો 12,60,000 માઇનસ રોકાયેલી મૂડી આપણી કેટલી છે? 8 લાખ. એટલે આપણી પાઘડી થઈ ગઈ કેટલી? 4,60,000. હવે છેલ્લો ટોપિક છે, છેલ્લો ટોપિક ભણી લઈએ. જુઓ, પહેલી પદ્ધતિ અહીંયાથી સાદી સરેરાશ આવી ગઈ, બીજી પદ્ધતિ ભારિત સરેરાશ આવી ગઈ, ત્રીજી અધિક નફો, ચોથી મૂડીકૃત નફાની પદ્ધતિ અને પાંચમી છે અધિક નફાને મૂડીકૃત કરવાની પદ્ધતિ. છેલ્લી જોઈ લઈએ છે. હવે એની અંદર છ નંબર છે અધિક નફાને મૂડીકૃત કરવાની. અધિક નફાને મૂડીકૃત
અધિક નફાને મૂડીકૃત કરવાની પદ્ધતિમાં તો પહેલા 5 મુદ્દા આના જ છે. તો પહેલું શું આવશે? રોકાયેલી મૂડી. છેલ્લું સ્ટેપ બદલાય છે, બરાબર. 8 લાખ શોધેલી છે, લખી દઈએ. બીજો મુદ્દો એ છે અપેક્ષિત વળતરનો દર 10%. ત્રીજો મુદ્દો અપેક્ષિત નફો, એ પણ શોધેલો છે 8,80,000. સોરી. ચોથો સરેરાશ નફા માટે અંદર જોવાનું ચોપડીમાં એની સૂચના આપી છે, નથી આપી. કોઈ સૂચના નથી તો ભારિત સરેરાશ લેવો પડશે. નફો વધતો જાય છે, ભારિત સરેરાશ નફો. છેલ્લું સ્ટેપ જ બદલાશે ટૂંકમાં 1,26,000. ચલો પછી પાંચમો મુદ્દો અધિક નફો. અધિક નફામાં એના સરેરાશ નફો માઇનસ અપેક્ષિત નફો. એના જવાબ આવશે 1,26 માઇનસ 46. ડાયરેક્ટ તમે છેલ્લું સ્ટેપ શોધી દો આમાં તો બી ચાલે. 80,000. સોરી, 80,46. છેલ્લો મુદ્દો બદલાય છે પાઘડી બરાબર. આ બધા જ 5 મુદ્દા ના ગણો, ડાયરેક્ટ પાઘડી ગણી દો છઠ્ઠા મુદ્દા તો પણ ચાલે. પાઘડી બરાબર અધિક નફો છેદમાં અપેક્ષિત વળતરનો દર ગુણ્યા 100. અધિક નફો આપણી જોડે શોધેલો છે 46,000. અપેક્ષિત વળતરનો દર 10% ગુણ્યા 100. ચલો 4,60,000. આ પાઘડી ગણતરીની રીતો થઈ ગઈ. બધી જ રીત જે આપણે બધા જ એક ચેપ્ટર એક ભાગ ભણ્યા એ બધા જ ભાગનો સમાવેશ આમાં આવી ગયો છે. કોઈ પહેલેથી ના બનાવે તો જ આમાં તો પણ ચાલે, બરોબર. આ પ્રેક્ટિસ તમામ રીતોનો સમાવેશ થઈ ગયો છે. આ અભ્યાસ કરી દેવાનો છે. અને હોમવર્કમાં આજે હું વર્કશીટ મૂકીશ. એ વર્કશીટમાં 16-17 દાખલા જે હશે એ બધા જ કમ્પ્લીટ કરી દેવાના. એની નીચે જવાબ આપેલા છે, બરોબર. હવે આપણે પહેલા ગયા પિરિયડમાં એવી વાત કરી હતી કે જેને એડમિશન બાકી હોય લેવાના તો ગોવિંદભાઈના નંબર ઉપર કે મારા નંબર ઉપર પેફોન કે પેટીએમ માંથી પેમેન્ટ કરી દેવું. કેમ કે હવે લાઈવ લેક્ચર ચાલુ થશે તો એમાં પેમેન્ટ થયેલા હશે એનું રજીસ્ટ્રેશન થશે, બરોબર. પેમેન્ટ બાકી હોય કેમ કે હવે એકાઉન્ટના લાઈવ લેક્ચર પેલામાં ચાલુ થશે, લાઈવ લેક્ચરમાં ચાલુ થશે. એટલા માટે એટલે જેને રજીસ્ટ્રેશન હશે એને પાસવર્ડ આવશે, બરોબર. બીજી દરેક રોજ કામ કરતા રહેવાનું છે. આ કામ પૂરું થઈ જાય વર્કશીટ તો મારા મોબાઈલ નંબર પર તમારો નામ લખી અને વર્કશીટ નું ફોટા પાડીને મોકલી દેવાના, બરોબર. છેલ્લે વર્કશીટ ગણાવી અને આનો ચોપડો કમ્પ્લીટ અપટુડેટ તૈયાર. એમસીક્યુ બી સોલ્વ કરી દેવાના છે. જો દાખલા આપણે બધા સોલ્વ કરી દીધા. એ બી સેક્શન તમારે જાતે સોલ્વ કરવાના છે. જે ના આવડે આપણે પેમ્પલેટ આપ્યું છે એમાં બધા જ પ્રશ્નોનો જવાબ છે, એટલે તમારે શોધવાનું રહેતું નથી. અસ્તુ.